મજ્જુ ડીએમ પટેલ અને આપણે ભણી રહ્યા છીએ ધોરણ 10નું વિજ્ઞાન અને એ પણ આરાધ્ય ક્લાસીસમાંથી. તો ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયના ચેપ્ટર 10ના આ પહોંચી ગયા છીએ પાર્ટ 2માં. પાર્ટ 1ની અંદર આપણે પ્રકાશ, પ્રકાશના ગુણધર્મો વગેરે વગેરેનો અભ્યાસ કરી ચૂક્યા છીએ અને લાસ્ટમાં પરાવર્તનની વ્યાખ્યા સુધીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ પરાવર્તનના નિયમો. આપણે લાસ્ટ પાર્ટમાં પરાવર્તન કોણ અને આપાત કોણની વ્યાખ્યા શીખી ગયા છીએ. જો તમારે ભૂલાઈ ગઈ હોય તો એને એકવાર આગળના પાર્ટમાં જઈ અને લાસ્ટ ક્વેશ્ચન્સ આન્સરમાં જોઈ શકો છો. તો આપણે શરૂ કરીએ છીએ પરાવર્તનના નિયમો. ધ્યાન આપો, પરાવર્તનના જે નિયમો છે કેટલા છે? તો બે છે. લાસ્ટ પાર્ટમાં આપણે શીખી ગયા કે જે પ્રકાશનું કિરણ આવે છે અને આપણે શું કીધેલું, આપાત કિરણ, જે અથડાઈને પાછું ફેંકાય છે અને આપણે કીધું પરાવર્તન કિરણ. અહીં બે માધ્યમોને છૂટી પાડતી સપાટી બનાવેલી છે. અહીં આપેલો છે આપાત કોણ, પરાવર્તન કોણ, બંનેને છૂટી પાડતી સપાટીનો લંબ. અને આગળ આપણે શીખી ગયા મુજબ આને આપાત કોણ કહે છે અને પરાવર્તન કોણ કહે છે. તો ધ્યાન આપજો, પરાવર્તનના નિયમમાંનો જે પહેલો નિયમ છે એ છે કે આપાત કોણ, આપાત કોણ એટલે આગળ શીખ્યા મુજબ થીટા આઈ, અને પરાવર્તન કોણ એટલે થીટા આર, એ હંમેશા સમાન હોય છે. તો હું પહેલો નિયમ કરી એવું લખી શકું કે થીટા આઈ એટલે કે આપાત કોણ અને થીટા આર એટલે કે પરાવર્તન કોણ, આ હંમેશા કેવા હોય છે, સમાન હોય છે. જો અહીં પ્રકાશનું કિરણ આગળ કીધું એ મુજબ કે 40 ડિગ્રીના ખૂણે આપાત થાય છે તો અથડાઈને પાછું કેટલા ખૂણે જશે, 40ના ખૂણે જ જશે. એટલે આનો જે પહેલો નિયમ છે એ આપણે શું લખીશું કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે. નેક્સ્ટ આગળ વધીએ એનો બીજો નિયમ. બીજા નિયમમાં જે આપણે ચારેય શબ્દોનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ, આપાત બિંદુ અને સપાટીએ દોરેલો લંબ, આ બધા ક્યાં છે? ચાર રસ્તા ઉપર ભેગા થાય છે. એનો અર્થ કે બધા એક જ સમતલમાં છે. તો આનો બીજો નિયમ આવો થશે, હું ફરીથી એકવાર રિપીટ કરું છું, કે આપાત કિરણ, પરાવર્તન કિરણ, આપાત બિંદુ અને સપાટીએ દોરેલો લંબ, આ બધા એક જ સમતલમાં આવેલા હોય છે. તો બંને નિયમ હું ફરીથી એક વખત ફાસ્ટ બોલું છું. પ્રથમ નિયમ, આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે. જ્યારે બીજો નિયમ કે આપાત કિરણ, પરાવર્તિત કિરણ, આપાત બિંદુ અને સપાટીએ દોરેલો લંબ, આ બધા એક જ સમતલમાં આવેલા હોય છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. હવેનો ક્વેશ્ચન્સ, ક્વેશ્ચન્સ નંબર 8, જો તમે ગાઈડને અનુસરો છો તો એ મુજબ કે પ્રતિબિંબના પ્રકાર લખો. હવે સામાન્ય ભાષામાં પ્રતિબિંબ કોને કહેવાય? તમને ખબર છે, અંધારામાં પણ તમે ઊભા હોય, એક તરફથી ટોર્ચ ચાલુ કરો, સામે તમારો પડછાયો દેખાય છે, એ શું થયું, એક પ્રકારનું પ્રતિબિંબ. તો અહીં પ્રતિબિંબ કેટલા પ્રકારના હોય? તો હું અહીં લખી રહ્યો છું કે પ્રતિબિંબ મુખ્યત્વે બે પ્રકારના હોય છે, જેમાં જે પહેલું પ્રતિબિંબ છે અને આપણે કહીશું વાસ્તવિક પ્રતિબિંબ, અને બીજું છે એને કહીશું આભાસી પ્રતિબિંબ. ફરીથી, પ્રતિબિંબ કેટલા પ્રકારના છે? તો બે પ્રકારના. પ્રથમ કહ્યું છે વાસ્તવિક પ્રતિબિંબ અને બીજું કહ્યું છે આભાસી પ્રતિબિંબ. હવે આપણને ટેક્સ્ટ બુકમાં વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ વિશે વધારે કોઈ માહિતી આપેલી નથી, પરંતુ આપણે અહીં ગાઈડનું ધ્યાનમાં લઈ અને એની વ્યાખ્યા રજૂ કરવા જઈ રહ્યા છીએ. ધ્યાન આપજો, પ્રથમ કોની જોઈશું, વાસ્તવિક પ્રતિબિંબ, ત્યારબાદ કોની જોઈશું, આભાસી પ્રતિબિંબ. હવે વાસ્તવિક પ્રતિબિંબ એટલે શું? તો આપણે જોઈએ, અહીં કોઈ વસ્તુ છે, વસ્તુમાંથી પ્રકાશના કિરણો આપાત થાય છે અને કોઈ વસ્તુની સપાટી પર અથડાય છે, તો એવું બનશે આગળ શીખ્યા મુજબ આંશિક શું થાય, પરાવર્તન. પરાવર્તન એટલે અથડાઈને પાછું ફેંકાવું, વક્રીભવન એટલે સામે જવું. તો વાસ્તવિક પ્રતિબિંબ કોને કહેવાય?
કે જ્યારે પ્રકાશનું કિરણ કોઈ વસ્તુની સપાટી પરથી ફરીથી જ્યારે પ્રકાશનું કોઈ કિરણ વસ્તુની સપાટી પરથી પરાવર્તન કે વક્રીભવન પામી કોઈ એક બિંદુએ એકત્રિત થાય છે, જો એ વાસ્તવમાં એકત્રિત થાય છે તો આપણે શું કહીશું? વાસ્તવિક પ્રતિબિંબ. પરંતુ જો એ એકત્રિત થતું નથી, માત્ર આપણને આભાસ થાય છે, તો આપણે એને શું કહીશું? આભાસી પ્રતિબિંબ. હું તમને ઉદાહરણ આપી શકું. જેમ કે તમે તમારા ઘરના અરીસાની સામે ઊભા હોય અને કોમ કરતા હોય, એટલે કે માથું ઉડતા હોય, હવે એ સમયે જે તમારું પ્રતિબિંબ રચાય છે કેવું છે? આભાસી જ. કેમ આભાસી? કારણ કે તમે અરીસાની પાછળ નથી, એ તો માત્ર તમને શું થાય છે? આભાસ થાય છે. એટલે આપણે એને શું કહીએ છીએ? આભાસી પ્રતિબિંબ. ફરીથી હું બંનેની વ્યાખ્યા બોલું છું, ધ્યાન આપજો. વાસ્તવિક પ્રતિબિંબ એટલે શું? જ્યારે કોઈ વસ્તુમાંથી પ્રકાશનું કિરણ આપાત કરવામાં આવે ત્યારે તે પરાવર્તન કે વક્રીભવન પામી કોઈ એક બિંદુએ એકત્રિત થાય છે. જો એ વાસ્તવમાં એકત્રિત થાય છે તો તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે, પરંતુ તેનો માત્ર આપણને આભાસ થાય છે તો તેને આભાસી પ્રતિબિંબ કહે છે. હવે આ બંનેના મુદ્દાને થોડા ડિટેલમાં જોઈએ. આ વાસ્તવિક પ્રતિબિંબ છે એને હંમેશા પડદા પર ઝીલી શકાય છે. ફરીથી, વાસ્તવિક પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાય છે. જેમ કે આપણે થિયેટરની અંદર મૂવી જોવા જઈએ જ તો એમાં જે પડદા પર રચાયેલું પ્રતિબિંબ કયું હશે? વાસ્તવિક પ્રતિબિંબ. કેમ? કારણ કે એને આપણે પડદા પર ઝીલી શકીએ છીએ. પરંતુ જો આભાસી પ્રતિબિંબ હશે તો એને પડદા પર ઝીલી શકાતું નથી. તો આપણે અહીં લખીશું, આભાસી પ્રતિબિંબ ક્યારેય પડદા પર ઝીલી શકાતું નથી. નેક્સ્ટ મુદ્દો, આ વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા કેવું હોય છે? તો હું લખું છું, એ હંમેશા ઉલટું હોય છે. જ્યારે આભાસી પ્રતિબિંબ હંમેશા કેવું હોય છે? તો આપણે લખીએ છીએ, એ પ્રતિબિંબ હંમેશા ચતુ હોય છે. તો હું તમને જાણકારી આપી દઉં કે તમે આ ટોપિકને તફાવત સ્વરૂપે પણ લખી શકો છો. કઈ રીતે? જેમ કે વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબનો તફાવત લખો તો પ્રથમ તો વ્યાખ્યા, બીજા નંબરે વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી. નેક્સ્ટ, વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું હોય છે, આભાસી પ્રતિબિંબ હંમેશા ચતું હોય છે. આગળનો ટોપિક, ક્વેશ્ચન નંબર 9, અરીસો એટલે શું અને તેના પ્રકાર લખો. એનો જે અર્થ છે શું થાય? કે અરીસા કેટલા પ્રકારના છે? તો આપણે પ્રથમ તો જોઈએ, અરીસો એટલે શું? તો સામાન્ય છે કે કોઈ વસ્તુની સપાટી પરથી અથડાઈને જે પરાવર્તન થાય છે, તો એ વસ્તુ એટલે કઈ થાય છે? અરીસો થાય છે. હવે અહીં અરીસાના પ્રકારો કેટલા છે? તો હું લખું છું કે અરીસાના મુખ્ય બે પ્રકાર છે, જેમાં પહેલો પ્રકાર છે સમતલ અરીસો અને બીજો પ્રકાર છે ગોલીય અરીસો. ફરીથી રિપીટ કરી દઈએ, અરીસાના પ્રકારો કેટલા છે? બે. પ્રથમ સમતલ અરીસો, બીજો ગોલીય અરીસો. આજના પાર્ટમાં આપણે માત્ર કોનો અભ્યાસ કરીશું? સમતલ અરીસો. અને નેક્સ્ટ પાર્ટમાં આપણે કોનો અભ્યાસ કરીશું? ગોલીય અરીસો. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 10. હમણાં આપણે શું શીખ્યું? કે સમતલ અરીસા વિશે આજે શીખવાના છીએ. તો આજના પાર્ટના આ ટોપિકમાં નેક્સ્ટ ક્વેશ્ચન્સ છે, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો. જો તમે ધ્યાન આપશો તો થોડી વાર પછી લાસ્ટમાં રિવિઝન વખતે તમે મારી સાથે બોલી શકશો. એટલો ઇઝી સવાલનો જવાબ છે. તો આપણે શરૂ કરીએ કે સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો નીચે મુજબ છે. એની ટોટલ 4 ખાસિયત છે. આપણે શરૂઆત કરીએ એની પહેલી ખાસિયત, કે સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા કેવું હોય છે? હું અહીં લખું છું, આભાસી અને ચતું. હમણાં જ આપણે ઉદાહરણ જોયું, જેમ કે નીચે જે અરીસો લીધો છે એ અરીસો કેવો છે? સમતલ અરીસો છે. એક ભાગમાં રંગ લગાવેલો છે. હવે તમે અહીં ઊભેલા છો,
તો તમે જે જગ્યા પર ઊભા છો એનું પ્રતિબિંબ અરીસામાં તમને સામે દેખાય છે. એ જગ્યા ઉપર શું હકીકતમાં તમે છો તો નથી, એનો મતલબ તમને માત્ર શું થાય છે, આભાસ થાય છે. તો એ પ્રતિબિંબ કેવું છે, આભાસી છે. સાથે પ્રતિબિંબ કેવું છે, ચતું છે. ચતુંનો અર્થ શું થાય, જ્યાં તમારું મુખ છે તો સામે શું દેખાય, મુખ. જે ભાગમાં પગ છે સામે શું દેખાય, પગ. એનો અર્થ આ પ્રતિબિંબ કેવું છે, ચતું છે. ફરીથી પહેલી ખાસિયત, સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ આભાસી અને ચતું હોય છે. આગળ વધીએ નેક્સ્ટ બીજા ટોપિક તરફ, ધ્યાન આપો. અહીં સમતલ અરીસો છે, તમને ખબર છે અરીસાના એક ભાગમાં રંગ લગાવવો ફરજિયાત છે. હવે અહીં વસ્તુ ધારો કે 5 સેમીની છે, કેવડી છે, 5 સેમી ઊંચાઈની. તો સામે પ્રતિબિંબ છે એ પણ કેવું મળશે, 5 સેમી ઊંચાઈનું જ મળશે. એનો અર્થ એવો થશે કે વસ્તુની ઊંચાઈ અને પ્રતિબિંબની ઊંચાઈ હંમેશા સમાન હોય છે. ફરીથી તમે ઊંચાઈને પરિમાણ પણ કહી શકો. જોજો, પરિણામ નથી, પરિમાણ છે. કે અહીં વસ્તુની ઊંચાઈ અને પ્રતિબિંબની ઊંચાઈ સમાન હોય છે. નેક્સ્ટ આગળ વધીએ ત્રીજો મુદ્દો. જો આપણે બીજાને શોર્ટમાં લખવું હોય તો એ લખી રહ્યો છું. મુદ્દો શું છે, વસ્તુની ઊંચાઈ અને પ્રતિબિંબની ઊંચાઈ કેવી છે, સમાન છે. આગળ વધીએ નંબર 3, ધ્યાન આપજો. ત્રીજો મુદ્દો શું છે, તો આ તરફ આપણે જોઈએ કે વસ્તુને આપણે અરીસાથી 10 સેમી દૂર મૂકેલી છે. ફરીથી હું બોલું છું, આ શું છે, વસ્તુ, એને આપણે અરીસાથી કેટલા અંતરે મૂકેલી છે, 10 સેમી. તો એનું પ્રતિબિંબ પાછળના ભાગમાં કેટલા અંતરે મળે છે, તો એ પણ 10 સેમી અંતરે જ મળે છે. એનો અર્થ શું થયો કે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર હંમેશા કેવું હોય છે, સમાન હોય છે. તો એને આમ પણ બોલી શકો, વસ્તુ અરીસાથી જેટલા અંતરે મૂકવામાં આવે એનું પ્રતિબિંબ અરીસાના પાછળના ભાગમાં એટલા જ અંતરે મળે છે. હું ઉદાહરણ આપું કે તમે તમારા ઘરના સમતલ અરીસાની સામે ઊભા હોય, તમે અરીસાથી 2 ફૂટ દૂર ઊભા છો અથવા 2 ટાઇલ્સ જેવા દૂર ઊભા છો, તો તમે અરીસાની પાછળ પણ 2 ટાઇલ્સ જેટલું અંતર દેખાશે. એનો મતલબ કે વસ્તુ અંતર, હું અહીં શોર્ટમાં લખી રહ્યો છું, ધ્યાન આપજો, વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર હંમેશા કેવું હોય છે, સમાન હોય છે. નેક્સ્ટ આગળ વધીએ ચોથા મુદ્દા તરફ. ચોથા મુદ્દામાં પણ અહીં આપણે લીધેલો છે સમતલ અરીસો. હવે તમે સમતલ અરીસાની સામેના આ ભાગમાં ઊભા છો, જો તમે અરીસાની સામે જોઈ તમારો જમણો હાથ ઊંચો કરશો તો અરીસામાં ડાબો દેખાશે, જો તમે ડાબો હાથ ઊંચો કરશો તો અરીસામાં જમણો દેખાશે. એનો અર્થ શું થયો કે અહીં પ્રતિબિંબ મળે છે એ પ્રતિબિંબની બાજુઓ હંમેશા ઉલટાયેલી હોય છે. મેં કીધું ને એ પ્રમાણે કે તમે ડાબો હાથ ઊંચો કરો તો કેવો દેખાય, જમણો. જમણી બાજુનો ઊંચો કરો કેવો દેખાશે, ડાબો. તો એનો અર્થ એની બાજુઓ ઉલટાયેલી હોય છે. અને MCQ માટે જેની બાજુઓ ઉલટાયેલી હોય તેને શું કહેવાય, તો એને પાર્શ્વીય વ્યુતક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. શું કહે છે, પાર્શ્વીય વ્યુતક્રમણ. ચાલો આપણે આખા જવાબને વ્યવસ્થિત તૈયાર કરી નાખીએ, ધ્યાન આપજો. પહેલું ક્વેશ્ચન 10, સવાલ શું હતો, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો. તો આપણે જવાબની શરૂઆત કેવી રીતે કરી, કે સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો નીચે મુજબ છે. કેટલી છે ખાસિયતો, 4. પ્રથમ ખાસિયત કે સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ આભાસી અને ચતું હોય છે. નેક્સ્ટ બીજું, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબમાં વસ્તુનું પરિમાણ અથવા ઊંચાઈ અને પ્રતિબિંબનું પરિમાણ એટલે કે ઊંચાઈ હંમેશા સમાન હોય છે. નંબર 3,
તેમાં વસ્તુ અરીસાથી જેટલા અંતરે મૂકવામાં આવે એનું પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં એટલા જ અંતરે મળે છે. એનો અર્થ વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર હંમેશા સમાન હોય છે. તમારા નોલેજ માટે કહી દઉં, આગળ આવશે કે વસ્તુ અંતરને આપણે શેના વડે દર્શાવીએ છીએ, તો યુ વડે, અને પ્રતિબિંબ અંતરને શેના વડે દર્શાવીએ છીએ, વી વડે. અને લાસ્ટ ફોર કે સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબમાં બાજુઓ ઉલટાયેલી હોય છે અને માટે તેને શું કહે છે, પાર્શ્વીય વ્યુત્ક્રમણ કહે છે. સાથે તમને એક ટોપિક જણાવી દઉં કે સમતલ અરીસાનો ઉપયોગ ક્યાં થાય છે. આમ તો આપણે રોજબરોજ જીવનમાં તો કરીએ જ છીએ, સાથે સાથે કેલિડોસ્કોપ, પેરિસ્કોપ આ બધામાં જે અરીસો વપરાય છે કયો છે, સમતલ અરીસો છે. જુઓ મિત્રો, તમને આરાધ્ય ક્લાસીસમાંથી જે સાયન્સના વિડીયો ચલાવવામાં આવે છે, જો એ તમને વિડીયો ગમતા હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને સાથે સાથે તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો.